હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું લસણ ડુંગળી વગરનું દેશી ચણાનું શાક। તો એકદમ ફટાફટ બની જશે અને લગ્ન પ્રસંગમાં બને એવું જ આપણું શાક તૈયાર થશે અને બનાવતા પણ વાર નહીં લાગે અને લસણ અને ડુંગળીનો આપણે ઉપયોગ કરવાના નથી। તો એ માટે મેં અહીંયા દેશી ચણાને 7 કલાક પલાળ રાખેલા અને પછી બાફી લીધા છે। 6 વિસલ કરી લીધી છે એટલે આ સરસ આ રીતના બફાઈ ગયા છે। ચણાને આ રીતે સરસ બફાઈ જાય રીતના દબાઈ જાય એવા બાફવાના છે। તો ચણા મેં બાફી લીધા છે। હવે આપણે એક પેસ્ટ બનાવીશું ગ્રેવી માટેની। તો એના માટે આપણે પહેલાં મિક્સરનો જાર લઈશું, એમાં આપણે ટામેટાં એડ કરીશું। બધા મસાલા પેસ્ટમાં જ આવી જશે એટલે પાછળથી આપણે કોઈ મસાલો ઉમેરવાની જરૂર નહીં પડે, એટલે ફટાફટ આપણું શાક તૈયાર થઈ જશે। હવે એમાં આપણે આદું અને મરચાં લીધા છે, એને આ રીતે થોડા મેં ક્રશ કર્યા છે। તમે આખા પણ ટુકડા કરીને લઈ શકો, એ એડ કરી દઈશું। એક ઇંચ જેટલો ટુકડો આદુંનો છે અને 2 મરચાં છે લીલા, બહુ મોળા નથી, બહુ તીખાય નથી, મીડિયમ મરચાં આવે એ મરચાં મેં લીધા છે। હવે એમાં આપણે મસાલા એડ કરીશું। તો ધાણા જીરું પાવડર 2 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું। 1 ચમચી આપણે હળદર લઈશું અને તમારે તીખા જોઈએ એ પ્રમાણે લાલ મરચું, લીલા મરચાં લીધા છે એટલે મેં મરચું ઓછું લીધું છે। હવે એમાં આપણે કાશ્મીરી મરચું 1 ચમચી એડ કરીશું એટલે એનાથી કલર સરસ આવશે। અને એમાં આપણે દહીં એડ કરીશું। તો દહીં મેં મોળું જ લીધું છે, બહુ ખાટું નથી, તો આપણે 2 થી 3 ચમચી જેટલું દહીં લઈશું। મેં અત્યારે 3 ચમચી દહીં લીધું છે। હવે એમાં આપણે મીઠું પણ એડ કરી દઈશું। ચણા બાફતા મીઠું એડ કરેલું છે એટલે આપણે ખાલી ગ્રેવીના ભાગનું મીઠું એડ કરી દઈશું। હવે આ બધી આપણે સરસ પેસ્ટ બનાવી લઈશું। મેં થોડું પેસ્ટ જેવું બનાવી લીધું છે। હવે એમાં આપણે 1 કણચી આ જે દેશી ચણા બાફેલા છે આપણે એ એડ કરી દઈશું અને એને ફરી પાછો આપણે ક્રશ કરી લઈશું। તો આપણી આ મસાલા પેસ્ટ તૈયાર છે। હવે આપણે વઘાર કરીશું। તો વઘાર માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે। હવે એમાં આપણે 2 ટુકડા તજ અને 3-4 લવિંગ છે એ આપણે એડ કરી દઈશું ને રાઈ એડ કરીશું 1 ચમચી। રાઈને આપણે તતડવા દઈશું। 1 ચમચી જીરું એડ કરીશું। રાઈ અને જીરુંને તતડવા દઈશું। તો રાઈ જીરું તતડી ગયા છે। હવે એમાં થોડી હિંગ એડ કરીશું। હવે જે આપણે મસાલા પેસ્ટ બનાવેલી એ આપણે પેસ્ટ અંદર એડ કરી દઈશું। અને હવે તેલમાં સાતળી લઈશું। ગેસ એકદમ સ્લો કરી દેવાનો ને મસાલા પેસ્ટને તેલમાં સાતળી દઈશું, કારણ કે આપણે ટામેટું કાચું લીધું છે એટલે એને સાતળવી ખૂબ જરૂરી છે। આપણે મિક્સર જારમાં થોડું પાણી એડ કરી અને ગ્રેવીમાં એડ કરી દઈશું એટલે આપણું મિક્સરનું જાર ચોખ્ખું થઈ જાય। હવે એને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને ચડવા દઈશું। ગેસ સ્લો રાખવાનો એટલે આપણે આદુને એડ કરેલું છે એટલે નીચે ચીપકે ના। આ રીતે શાક બનાવશો તો શાક ફટાફટ તૈયાર થઈ જાય છે। ધીમા ગેસ પર આપણે થવા દઈશું। તો ગ્રેવીમાંથી તેલ છૂટું થઈ ગયું છે। 2 જ મિનિટમાં આપણે ગ્રેવીમાંથી તેલ અલગ થઈ જાય છે। હવે એમાં આપણે ચણા એડ કરી દઈશું। ચણાને મિક્સ કરી લઈશું। હવે આપણે ચણા બાફતા જે પાણી વધેલું એ જ પાણીનો આપણે ઉપયોગ કરીશું। તો એ થોડું એડ કરી દઈશું। એ સરસ ફ્લેવરવાળું પાણી હોય છે એટલે આપણે એ જ પાણીનો ઉપયોગ કરીશું। તમારે જે રીતનું શાકમાં ગ્રેવી જોઈતી હોય એ રીતે તમારે પાણી એડ કરવાનું। હજી થોડી વાર ઉકળશે એટલે થોડું ઘટ થશે એટલે હું પાછું થોડું
અડધા કપ જેટલું મેં પાણી એડ કરીશું. હવે એમાં થોડો ગોળ એડ કરીશું. દહીં એડ કર્યું છે એટલે થોડો ગોળ એડ કરીશું તો એનો સ્વાદ બેલેન્સ થશે. ઓપ્શનલ છે, તમે ગળ્યું ના પસંદ હોય તો એડ નહીં કરવાનું. મિક્સ કરી લઈશું. હવે ચણાને આપણે 10 મિનિટ જેવા ગ્રેવી સાથે ઉકાળી લઈશું, ઢાંકણ ઢાંકી. અને તો 10 મિનિટ થઈ ગઈ છે. ધીમા ગેસ પર મેં 10 મિનિટ આ શાકને ઉકાળેલું. તો સરસ આપણો મસાલામાં ભળી જશે. ચણાનું જે છે એમાં મસાલો સરસ ભળી જશે. તો આપણું શાક જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ આપણું શાક તૈયાર થઈ ગઈ છે. અને બનવામાં પણ ફટાફટ બને છે. તો મારે ટિફિન ભરવાનું છે એટલે હું સર્વ નથી કરતી. તો આપણું સરસ ચણાનું, દેશી ચણાનું ડુંગળી અને લસણ વગરનું શાક તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરીશું. હવે આપણે ઉપરથી થોડા ફ્રેશ દાણા એડ કરી દઈશું. દાણા મેં ધોઈ અને કોરા કરીને રાખેલા છે એટલે આપણે ડાયરેક્ટ આ રીતે જ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું લસણ ડુંગળી વગરનું દેશી ચણાનું શાક, અને ફટાફટ બની જાય એવું. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.